ये बिक गई है गवर्नमेंट, अब गवर्नमेंट में कुछ नहीं है। પોષ વિસ્તારમાં મતદારોનો સવાલ, પ્રદૂષિત હવા અને રાત્રિની અસુરક્ષામાંથી મુક્તિ ક્યારે મળશે? નહીં મળે તમને, એ બધી વસ્તુમાંથી મુક્તિ નહીં મળે. સરકાર ભલે તમને હા કહે, હું તમને કહું છું નહીં મળે. બરાબર? કેમ કે તમે ચોદું છો, જનતા ચોદું છે. આપણે બધા આવી ગયા એમાં. હા, તમારે તમને એકલા નહીં કહેતો ચોદું, તમે એકલા બહેન ચોપડા દિલ પર ના લઈ લેતા ફોટા. એવું છે ને કે જો સરકાર કોઈ તમને કોઈ એટલું બધું તમારા વિશે વિચારવા તો તમે એક વોટ જ આપવાના, બીજું તો શું કરવાનું? તમારે કામ શું તમારું? ટેક્સ બેક્સ ભરવાના, એ બધું કરવાનું. તમે જો હારા કોઈ મોટા નેતાના સેટિંગમાં આવતા હોય ને તો તમારા આજુબાજુ, તમારા ઘરની આજુબાજુ જો ન્યુસન્સ થતું હોય એ પેલું અમદાવાદના વચ્ચે હમણાં પેલું નતું રાતે ગાડીઓ ઉપર પેલા પથરા મારે ને દંડા બંડા કાચ બાદ તોડ નાખે, એમ રસ્તામાં ઊભા રાખીને મારામારી કરે, પેલા લુખા ફરતા હોય એ બધા પોલીસ સરઘસ કાઢે, પણ કેટલું ભાઈ અઠવાડિયા ફરી પાય એ લોકો તો લુખા તો ફરી લુખા થઈ જાય. લુખાને શું ચિંતા?